હેલો ફ્રેન્ડ્સ, બીસી ફ્રેન્ડ્સ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરવાની છું તે છે પાર્લે-જી બિસ્કિટમાંથી બનતા સ્વિસ રોલ। આ મીઠાઈ બનાવવી ખૂબ જ સરળ છે અને સ્વાદમાં પણ ખૂબ જ ડિલિશિયસ બને છે। બજારમાંથી મળતી મોંઘી મીઠાઈઓની તુલનામાં ખૂબ જ ઓછા ખર્ચમાં બની પણ જાય છે। નાના બાળકોને તો આ મીઠાઈ ખૂબ જ પસંદ આવે છે। વળી તેને જોઈને કોઈ પણ નહીં કહી શકે કે આ મીઠાઈ બિસ્કિટમાંથી બનાવવામાં આવી છે। તો ચાલો જોઈ લઈએ પાર્લે-જીમાંથી બનતી સ્વિસ રોલ મીઠાઈ। મિત્રો, બીસી ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બેલ આઇકન પર પણ ક્લિક કરો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલા મેળવવા માટે। આ મીઠાઈ બનાવવા માટે મેં 10 રૂપિયાવાળા 2 પાર્લે-જી બિસ્કિટના પેકેટ લીધા છે। સાથે જ કોફી પાવડર, ઇલાયચી પાવડર, કોકો પાવડર, નાળિયેરનું ખમણ તેમજ દળેલી સાકર લીધી છે। દળેલી સાકરનો આપણે 2 ભાગમાં ઉપયોગ કરીશું। સાથે લઈશું 1 કપ જેટલું દૂધ, 2 ટેબલસ્પૂન દળેલી સાકર તેમજ થોડું બટર લઈશું। અહીં મેં હોમમેડ બટરનો ઉપયોગ કર્યો છે અને હોમમેડ બટર ઘરે કેવી રીતે બનાવી શકાય એની રેસીપી પણ ચેનલ પર આપી દીધી છે। સૌથી પહેલાં બધા જ બિસ્કિટને રફલી ચોપ કરી મિક્સચરમાં તેને ક્રશ કરી ફાઇન પાવડર તૈયાર કરી દઈશું। તૈયાર થાય ત્યારબાદ એને ચાળણી વડે ચાળી લઈશું। તેમાં એડ કરીશું હાફ ટેબલ સ્પૂન કોફી પાવડર, કોકો પાવડર અને દળેલી સાકર એડ કરીશું। તમે દળેલી ખાંડ પણ ઉપયોગમાં લઈ શકો છો। સાથે જ એડ કરીશું 1 ટેબલસ્પૂન બટર। આ બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશું। બધી સામગ્રી સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એમાં થોડું થોડું દૂધ જરૂર પ્રમાણે ઉમેરી સરસ સ્મૂથ ડો તૈયાર કરી દઈશું। સાથે તેને મસળતા જઈશું એટલે આ રીતે એકદમ સોફ્ટ ડો તૈયાર થઈ જશે। એકદમ સોફ્ટ ડો તૈયાર થઈ ગયો છે। એમાંથી આ રીતે આપણે લાંબો રોલ બનાવીને તૈયાર કરી દઈશું। તેને સાઈડમાં મૂકી દઈશું અને તેની અંદરની સાઈડ માટે ફિલિંગ તૈયાર કરી દઈશું। તેના માટે 1 કપ કોપરાનું ખમણ લઈશું, તેમાં દળેલી સાકર ઉમેરીશું, ઇલાયચી પાવડર અને 1 ટેબલસ્પૂન બટર ઉમેરી સરસ મિક્સ કરી દઈશું। આમાં જરૂર પ્રમાણે 1 થી 2 ચમચી જેટલું જ આપણે દૂધ ઉમેરીશું। આમાં વધારે દૂધ ન ઉમેરાય એનું ધ્યાન રાખીશું અને સ્ટફિંગ તૈયાર કરી દઈશું। સ્ટફિંગ રેડી થઈ ગયું છે। હવે એક બટર પેપર લઈ લઈશું અને તેની ઉપર બિસ્કિટમાંથી તૈયાર કરેલ રોલ મૂકી દઈશું। તેને વેલણની મદદથી વણીને ગોળાકાર તૈયાર કરી દઈશું। આ રોલને વણવો ખૂબ જ આસાન છે અને ઇઝીલી વણીને તૈયાર પણ થઈ જાય છે। આપણે વણીને તૈયાર કરી દીધું છે। આની ઉપર આપણે નાળિયેરના ખમણમાંથી તૈયાર કરેલા સ્ટફિંગને ઉમેરી દઈશું અને કિનારીનો ભાગ આપણે ખાલી રાખીશું જેથી તેનો રોલ સરસ રીતે આપણે વાળી શકીએ। એને ઇવનલી એટલે કે એક સરખી રીતે સ્પ્રેડ કરી દઈશું। સરસ રીતે આપણે એને સ્પ્રેડ કરી દીધું છે અને હવે બટર પેપરની મદદથી ગોળ ગોળ ફેરવતા જઈ તેનો ટાઈટ રોલ તૈયાર કરી દઈશું। આ રીતે ધીમે ધીમે આગળ લેતા જઈશું અને બટર પેપરની મદદથી રોલ વાળી દઈશું।
રોલ વાળી દીધો છે અને સાઈડમાંથી ખુલ્લી કિનારીઓને અંદરની સાઈડ દબાવી બંધ કરી દઈશું. આ રોલ પર બટર પેપર વડે કવર કરી દઈશું અને 2 કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું, જેથી તેના પીસ આપણે સરળતાથી પાડી શકીએ. 2 કલાક પછી આપણે તેને ફ્રીજમાંથી બહાર કાઢી લઈશું. કવર ખોલીને ચેક કરી લઈશું. રોલ પરફેક્ટ સેટ થઈ ગયો છે. આપણે આને શાર્પ નાઈફથી સરસ રીતે એક સરખા કટ કરી તૈયાર કરી દઈશું. તૈયાર છે એકદમ સરળ અને સ્વાદિષ્ટ સૌને મનપસંદ એવા બિસ્કિટમાંથી તૈયાર થતા સ્વિસ રોલ. તમે પણ ઘરે આને જરૂરથી બનાવો અને તમારા અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવો. હેલો ફ્રેન્ડ્સ, બિઝી બ્રેન્સ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું આપની સાથે જે રેસીપી શેર કરવા જઈ રહી છું તે બિલકુલ ડિફરન્ટ છે, સાથે એટલી જ ડિલિશિયસ છે અને બનાવવામાં સરળ અને ફટાફટ બની જાય તેવી છે. નાના મોટા સૌને પસંદ પણ આવે તેવી બિસ્કિટ ચોકો બરફી ઘરે કેવી રીતે બનાવવી તે ચાલો આપણે ફટાફટ જોઈ લઈએ. અહીં મેં 2 પેકેટ મેરીગોલ્ડ બિસ્કિટના લીધા છે. તેના બદલે તમે તમારી પસંદના પાર્લે-જી અથવા તો ઓરિયો બિસ્કિટ પણ લઈ શકો છો. સાથે જ 3 ટેબલસ્પૂન ખાંડ લીધી છે. બિસ્કિટને આપણે રફલી ચોપ કરી મિક્સચર જારમાં લઈ લઈશું. સાથે જ તેમાં 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું અને તેનો ફાઇન પાવડર તૈયાર કરી દઈશું. તૈયાર થયેલ પાવડરને સ્ટેનરથી ચાળી લઈશું. તેમાં 2 ટેબલસ્પૂન કોકો પાવડર ઉમેરીશું અને તેને પણ ચાળી લઈશું. આ મિશ્રણમાં આપણે 2 ટેબલસ્પૂન બટર એડ કરીશું. અહીં મેં હોમમેડ બટરનો ઉપયોગ કર્યો છે. ઘરે સરળતાથી બટર કેવી રીતે બનાવાય તેનો વિડીયો પણ અગાઉ ચેનલ પર મૂકી દીધો છે, તે તમે જોઈ શકો છો. આમાં આપણે ચોકલેટ સોસ 3 ટેબલસ્પૂન જેટલો એડ કર્યો છે. જો કે તે ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આમાં થોડું કરીને 3 થી 4 ચમચી જેટલું દૂધ ઉમેરીશું અને એકદમ સોફ્ટ ડો તૈયાર કરી દઈશું. ડો તૈયાર કરતી વખતે દૂધ વધુ ન ઉમેરાય તેનું ખાસ ધ્યાન રાખીશું. આ મીઠાઈ નાના બાળકો ખૂબ જ હોંશે ખાય છે. વળી હોમમેડ હોવાથી હાઇજેનિક પણ એટલી જ છે. આપણો સોફ્ટ ડો બનીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. તેમજ હવે આપણે બરફી માટેનું સ્ટફિંગ તૈયાર કરી દઈશું. સ્ટફિંગ માટે 1 બાઉલ કોપરાનું ખમણ લઈ લઈશું. તેમાં 3 ટેબલસ્પૂન દળેલી સાકર અથવા તો તમે બુરું ખાંડ પણ ઉમેરી શકો છો. તેમજ 1 ટેબલસ્પૂન બટર ઉમેરીશું. તેમાં 2 થી 3 ડ્રોપ વેનીલા એસન્સ એડ કરીશું. આનાથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. જો તમારે એસન્સ ના ઉમેરવું હોય તો 1 ચૂટકી ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો. આ સ્ટફિંગ તૈયાર કરવા માટે સહેજ પણ દૂધ એડ નથી કરવાનું, પરંતુ જો તમને આ થોડું ડ્રાય લાગે તો 1 થી 2 ચમચી જેટલું દૂધ એડ કરી શકો છો. અહીંયા સ્ટફિંગ રેડી થઈ ગયું છે. આપણે બટર પેપર લઈ લઈશું. તેમજ વેલણ ઉપર તેમજ બટર પેપર પર થોડુંક ઘી લગાવી દઈશું. તૈયાર કરેલ ચોકલેટ રોલને બટર પેપર પર લઈ તેને ઇવનલી સરસ રીતે વણી દઈશું. આ રોલ વણવો ખૂબ જ ઇઝી છે અને ઝટપટ વણાઈ પણ જાય છે. આપણે તે વધુ પાતળો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. વણીને તૈયાર થઈ ગયો છે. આમાંથી આપણે 4 બાજુ કટ કરી રેક્ટેંગલ શેપ આપી દઈશું અને કટ કરવાથી બાકી વધેલ છે તેમાંથી સરસ મજાના ચોકલેટ બોલ્સ બનાવી દઈશું, જે નાના બાળકોને ખૂબ જ ભાવે છે.
આ રેક્ટેંગલ શેપને બરાબર વચ્ચેથી કટ કરી તેના પણ 2 સરખા ભાગ કરી દઈશું. તેમાંથી એક ભાગ ઉપર ટોપરામાંથી તૈયાર કરેલ સ્ટફિંગ સ્પ્રેડ કરી દઈશું. સ્ટફિંગ પૂરા ભાગ ઉપર વ્યવસ્થિત એક સરખું પાથરી દઈશું અને તેનું લેવલ બનાવી દઈશું. એકદમ પ્રોપર બનીને રેડી થઈ ગયું છે. જે અડધો ભાગ બાકીનો છે તેને બટર પેપર સાથે જ ઊંચકી દઈશું અને સ્ટફિંગવાળા લેયર પર ઊંધો મૂકી દઈશું. તેને પ્રોપર સેટ કરી દઈશું. આની ઉપર આપણે બટર પેપર કવર કરી દઈશું અને એને ફ્રીઝમાં 4 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું, જેથી તેના પીસીસ કરવામાં સરળતા રહે. 4 કલાક પછી તેને ફ્રીઝમાંથી કાઢી લઈશું. તેની કિનારીઓ પરથી સહેજ કટિંગ કરી દઈશું, જેથી તેના લેયર્સ ખૂબ જ સરસ દેખાય. મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તેને તમે તમારા ગમતા શેપમાં કટ કરી શકો છો. અહીં મેં બરફીની સાઇઝમાં કટ કર્યા છે. ખૂબ જ ટેસ્ટી એવી બરફી બનીને તૈયાર છે. સાવ ઓછા ખર્ચમાં એકદમ સ્વાદિષ્ટ અને ઝટપટ બની જતી આ મીઠાઈ આપ સૌને જરૂરથી પસંદ આવશે. તેની પર તમે ચોકો ચિપ્સ, વર્મિસેલી ચોકોસ કે કલરફુલ ચોકોસથી પણ ગાર્નિશ કરી શકો છો. તમે પણ આ મીઠાઈ જરૂરથી ઘરે બનાવો અને તમારા અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવો. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે તે મિત્રોનો આભાર. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવો છો તો બીસી પ્રિન્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. થેન્ક યુ.